વેલકમ બેક. અમદાવાદમાં કફ સિરપના ગેરકાયદેસર જથ્થા સામે એસઓજી ક્રાઇમ બ્રાન્ચે મોટી કાર્યવાહી કરી છે. ઘી કાંઠા પોસ્ટ ઓફિસમાંથી અંદાજે 60 લાખ રૂપિયાની કિંમતનો કફ સિરપનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. આ મામલે કફ સિરપનો જથ્થો સપ્લાય કરનાર 2 આરોપીઓની પણ ધરપકડ કરવામાં આવી. તપાસમાં સામે આવ્યું છે કે સરખેજ સ્થિત પ્રામા હેલ્થકેર કંપની દ્વારા ઉત્તર પ્રદેશ, મિઝોરમ, આસામ અને ત્રિપુરા સહિતના રાજ્યોમાં કફ સિરપ મોકલવામાં આવતી હતી. એસઓજીએ પ્રામા હેલ્થકેર કંપનીના સંચાલક હિરેન પટેલ અને પાર્શ્વ વોરાની ધરપકડ કરી છે. ઝડપાયેલા 34 પાર્સલ મિઝોરમની હાર્મોન કંપનીને મોકલવાના હતા. તપાસમાં આ કંપની પાસે કફ સિરપના સંગ્રહ કે વેચાણનું લાયસન્સ ન હોવાનું પણ સામે આવ્યું છે. હાલ બંને આરોપીઓના 14 ઓગસ્ટ સુધીના રિમાન્ડ મેળવી એસઓજીએ વધુ તપાસ હાથ ધરી છે. એસઓજીની જે ટીમે જીપીઓ ખાતેથી ઓલમોસ્ટ 60 લાખ જેટલા કિંમતના જે કફ સિરપના જથ્થો એનડીપીએસ એક્ટ હેઠળ કબજે કરવામાં આવેલા હતા. એમાં જે હેલ્થકેર કંપની હતી એટલે પ્રામા હેલ્થકેર કંપનીના જે 2 સંચાલક છે જેને આ જથ્થો મંગાવીને અને નોર્થ ઇસ્ટ અને બીજા રાજ્યોમાં મોકલવાની તૈયારીમાં હતા. એના વિરુદ્ધ એને અરેસ્ટ કરવામાં આવેલા છે અને આ બંને જણા આ કંપનીના પાર્ટનરશિપમાં એનું નામ છે અને હાલ એની ઉપર આગળની ઇન્વેસ્ટિગેશન ચાલે